ધોરણ 4 વિષય કોમ્પ્યુટર ચેપ્ટર 3 એનું સ્વાધ્યાય જોઈએ. પ્રશ્ન જોઈએ. પ્રશ્નોના જવાબ આપો. નીચેના ઘરમાં ટેકનોલોજીનો ઉપયોગ થતો હોય તેવા 3-4 સાધનોના નામ આપો. ટીવી, કોમ્પ્યુટર, ફ્રીજ, એસી બધામાં છે ટેકનોલોજીનો ઉપયોગ થાય છે વગેરે. બીજું, પ્રેઝન્ટેશન ટૂલ, ફોટો પિક્ચર અને આકૃતિના ટૂલ્સનો ઉપયોગ કયા ક્ષેત્રમાં કરવામાં આવે છે? તો જવાબ આવે છે ઓનલાઈન શિક્ષણમાં પ્રેઝન્ટેશન ટૂલ, ફોટો પિક્ચર અને આકૃતિના ટૂલ્સનો ઉપયોગ થાય છે. ત્રીજું, ડ્રોનને કંટ્રોલ કરવા માટે કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવે છે ડ્રોનને કંટ્રોલ કરવા માટે ગ્રાઉન્ડ કંટ્રોલ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે. ચોથું, સ્વયં સંચાલિત કારને અંગ્રેજી ભાષામાં શું કહેવામાં આવે છે? એને કહેવામાં આવે છે ડ્રાઈવરલેસ કાર અને ઓટોનોમસ કાર. પાંચમું, મતદાન કરવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? તો મતદાન કરવા માટે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન સાધનનો ઉપયોગ કરવામાં આવે છે. છઠ્ઠું, ટેકનોલોજીના કોઈ પણ 4 ફાયદા જણાવો. રોજિંદા જીવનને સરળ બનાવવા માટે, માનવ જીવનના દરેક પાસાને ચિંતાત્મક અને સર્જનાત્મક વિકાસ માટે, ઔદ્યોગિક ક્ષેત્રમાં ઘરમાં ટેકનોલોજીનો ઉપયોગ થાય છે એ તેના ફાયદાઓ છે. સાતમું, ટેકનોલોજીના કોઈ પણ 4 ગેરફાયદાઓ જણાવો. ઘણા ક્ષેત્રોમાં વર્કલોડમાં વધારો થાય છે. ટેકનોલોજીના વળગણથી લોકો વચ્ચે અંતર વધ્યું છે. ડિજિટલ માધ્યમથી ખોટા સમાચાર ખૂબ ઝડપથી ફેલાય છે. સાયબર ક્રાઇમ વધ્યું છે. અહીં આપણું ચેપ્ટર પૂરું થાય છે. થેન્ક યુ.